માય ફ્રેન્ડ્સ, વી વેલકમ ટુ યોર બ્યુટીફુલ ચેનલ ફ્રી ટ્યુશન ક્લાસ. આજે આપણે જોવાના છીએ EDPE, જે તમારો અભ્યાસ B.ed સેમ 2 અધ્યયન અને અધ્યાપન માટે EDPE 2103નો બીજો પાઠ MCQS માટે તમારી જે ઓનલાઈન પરીક્ષા છે તેના માટે. તો આનો પણ જે PDF માટેનું જે એમ છે તે છે 220. તો ચાલો આગળ જોઈએ. વર્ગખંડમાં કેવા પ્રકારના અધ્યતા હોય છે? તો વિકલાંગ, પ્રતિભાશાળી અને અતિ ચંચળ. અધ્યાપકો માટેની વ્યવસાયિક આચાર સંહિતા કોણે તૈયાર કરી? તો NCERT ડોક્ટર ગ્લોરોયલ એડસન બેલિંગ્સ દ્વારા. સાંસ્કૃતિક મૂલક અધ્યાપન ક્યારે પ્રસિદ્ધ થયું? તો 1990માં. કલ્ચરલી રિસ્પોન્સિવ ટીચિંગ થિયરી, રિસર્ચ એન્ડ પ્રેક્ટિસ નામનું પુસ્તક કોણે લખ્યું? તો જેનેવા કે બાળક કેટલા વર્ષ સુધીમાં સંપૂર્ણ ભાષા શીખે છે? 3 થી 10 વર્ષમાં. માનવ મસ્તિષ્કનું જમણા ગોળા છે એના સાથે સંકળાયેલ છે વિવેચનાત્મક. તો નીચેના કયું લક્ષણ અસરકારક વર્ગખંડ વ્યવસ્થાપનનું નથી? તો સકારાત્મક કાર્યને ધ્યાને ન લેવું. ડિજિટલ સ્વરૂપે માહિતી સર્જન, પ્રસાર, સંગ્રહ અને વ્યવસ્થાપન કાર્ય કોણ કહે છે? તો IT. ઇન્ફોર્મેશન ટેકનોલોજી. અધ્યાપન ક્ષેત્રે કઈ ક્રાંતિ કઈ શોધ દ્વારા થઈ? તો મુદ્રણ કલા. રેડિયો સ્ટેશન કેટલા વર્ષના બાળકો માટે અને પ્રાદેશિક ભાષામાં શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત કરે છે? 5 થી 14 વર્ષ. ગુજરાત યુનિવર્સિટી કયા વર્ષમાં યુનિવર્સિટી FM ચેનલ ચાલુ કરી? તો 2012ની. અધ્યયન કોની પ્રવૃત્તિ છે? તો અધ્યયન. અધ્યાપન પ્રક્રિયાના ઘટકો કેટલા છે? 3. મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે. તંત્ર અભિગમ અધ્યયનના તંત્રના મુખ્ય ઘટકો શું છે? 3. અધ્યાપન ક્રિયાની એવી પ્રણાલીઓ છે કે જે અધ્યયનને સમૃદ્ધ કરે છે. આ વ્યાખ્યા કોની છે? તો સ્મિથ. એક્ટિવિટીઝ ઓફ ટીચિંગ નામનું પુસ્તક કોણે લખ્યું છે? સોમસ્કીન. અધ્યયન પ્રતોમાનું મુખ્ય તત્વ કયું છે? તો ઉદ્દેશ. સ્વસંકલનના પ્રતિમાન કોણે આપે છે? બ્રાહ્મણ નસ્લ. થેન્ક્સ ફોર વોચિંગ આ વિડીયો. આવનારા બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. સો થેન્ક યુ. જલ્દી જ મળીએ બીજા વિડીયો સાથે. It's kinda like the poly club is in my life.